હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું વેજ મંચાવ સૂપ, જે એક ખૂબ જ ટેસ્ટી ચાઇનીઝ સૂપ છે. તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ. વેજ મંચાવ સૂપ બનાવવા માટે મેં અહીં લીધું છે ઝીણું સમારેલું લસણ, 2 મોટી ચમચી જેટલું. લસણ થોડુંક વધારે જ યુઝ કરો, એનાથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 1 મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું આદું, 2 મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી ગાજર, 2 મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું કોબીજ, 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા કેપ્સિકમ 1.5 મોટી ચમચી જેટલા. તેલ લીધું છે મેં 1 મોટી ચમચી. રેડ ચીલી સોસ 1 મોટી ચમચી. ગ્રીન ચીલી સોસ 1 મોટી ચમચી. ટોમેટો કેચઅપ 1 મોટી ચમચી. સોયા સોસ 2 મોટી ચમચી. વિનેગર 1 ચમચી. ઝીણા સમારેલા લીલા કાંદા 2 મોટી ચમચી. આમે ફ્રાય કરેલા નૂડલ્સ લીધા છે, અને નૂડલ્સને ફ્રાય કેવી રીતના કરવા એ મેં ચાઇનીઝ ભેળની રેસીપીમાં બતાવ્યું છે. જો તમારે ચાઇનીઝ ભેળની રેસીપી જોવી હોય તો એની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, તમે ચાહો તો જોઈ શકો છો. આમે કોર્નફ્લોર લીધો છે 3 મોટી ચમચી જેટલો, જેની આપણે સ્લરી બનાવશું. સ્વાદ મુજબ મીઠું લીધું છે. 1 ચપટી જેટલો કાળા મરીનો પાવડર, અને કોર્નફ્લોરની સ્લરી બનાવવા માટે પાણી લીધું છે 1/4 કપ જેટલું. તો સૌથી પહેલાં આપણે આ 3 મોટી ચમચી જેટલો જે કોર્નફ્લોર લીધો હતો એમાં 1/4 કપ જેટલું પાણી નાખીને એને મિક્સ કરી લેશું. આ સ્લરીને આપણે સૂપને ગાઢો કરવા માટે યુઝ કરશું, અને જ્યારે પણ તમે એને યુઝ કરો તો એને એકદમ ચમચીથી મિક્સ કરીને પછી જ યુઝ કરો, જેથી એ નીચે ના બેસી જાય. તો આમે 1 લીટર જેટલું પાણી સૂપ બનાવવા માટે લીધું છે. તો સૌથી પહેલાં આ પેનમાં આપણે 1 મોટી ચમચી જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે એમાં આદું નાખી દેવાનું છે. ગેસની ફ્લેમ મેં ફાસ્ટ જ રાખી છે. ઝીણું સમારેલું લસણ પણ નાખી દેશું. ચાઇનીઝ હંમેશા ફાસ્ટ ફ્લેમ પર જ બને છે. તો હવે આદું અને લસણની પેસ્ટને આપણે 10 થી 20 સેકન્ડ માટે સારી રીતે સાંતળી લેવાની છે. હવે આપણે એમાં કાંદા નાખી દઈશું ઝીણા સમારેલા. આ કાંદાને પણ આપણે થોડીક સેકન્ડ માટે ફાસ્ટ ફ્લેમ પર સાંતળી લેવાના છે. હવે આપણે એમાં ગાજર નાખશું. ગાજરને પણ આપણે અડધી મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ પર જ સાંતળી લેવાનું છે. તો અડધી મિનિટ પછી આપણે હવે એમાં કેપ્સિકમ નાખી દઈશું. ઝીણું સમારેલું કોબીજ પણ નાખી દઈશું. બધું આ રીતે મિક્સ કરતું રહેવાનું છે, જેથી કંઈ પણ બળી ના જાય, કારણ કે ગેસની ફ્લેમ મેં ફાસ્ટ જ રાખી છે. હવે આપણે આમાં જે 1 લીટર જેટલું પાણી લીધું હતું એ નાખી દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે, જેથી પાણી પણ જલ્દી ઉકળી જાય. તો બધું હવે સારી રીતે આપણે એક વખત મિક્સ કરી લઈશું. પછી આપણે બધા સોસ અંદર એડ કરશું. તો હવે એમાં સોયા સોસ નાખી દઈશું. ટોમેટો કેચઅપ પણ નાખી દઈશું. વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું છે. ગ્રીન ચીલી સોસ નાખશું. રેડ ચીલી સોસ નાખશું. વિનેગર આપણે લાસ્ટમાં એડ કરવાનું છે. તો હવે આપણે થોડાક લીલા કાંદા આમાં નાખી દઈશું. થોડાક આપણે પછી યુઝ કરશું. કાળા મરીનો પાવડર પણ નાખી દઈશું. મીઠું પણ નાખી દેવાનું છે.
બધું સારી રીતે મિક્સ કરીને આ સૂપને આપણે મીડિયમ ફ્લેમ પર હવે 3 થી 4 મિનિટ માટે કૂક કરવાનું છે. 3 થી 4 મિનિટ પછી આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવી હતી એ અંદર એડ કરશું. તો 4 મિનિટ મેં આને કૂક કરી લીધો છે. હવે આપણે આમાં વિનેગર નાખી દઈશું. અને જે કોર્નફ્લોરની સ્લરી આપણે બનાવી હતી આ રીતે ચમચીથી મિક્સ કરીને જ નાખશું, કારણ કે કોર્નફ્લોર જલ્દી નીચે બેસી જાય છે. તો એને મિક્સ કરીને પછી જ યુઝ કરો. તો આ રીતે થોડો થોડો કોર્નફ્લોર નાખતા જવાનું છે અને એક બાજુ મિક્સ કરતા જશું. તમને જેટલી થિકનેસ રાખવી હોય સૂપની એ હિસાબથી તમે સ્લરી નાખો. તો અમે આ બસ 1 ચમચી જેટલું જ રવા દીધું છે સ્લરી. તો હવે આ સ્લરી નાખીને આપણે એને ફરીથી 2-3 મિનિટ માટે કૂક કરીશું. હમણાં થોડોક પતલો છે તો આને આપણે થોડોક ગાঢ়ો કરી લેશું. તો ફરીથી આને 2-3 મિનિટ કૂક કરવાનો છે. તો આ સૂપ આપણો રેડી થઈ ગયો છે. મેં વધારે થીક પણ નથી રાખ્યો. તમને આની કન્સિસ્ટન્સી જેવી જોઈએ એ હિસાબથી તમે એડજસ્ટ કરી શકો છો. તો હવે આમાં થોડાક લીલા કાંદા નાખી દઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરીને આપણે આને સર્વ કરી લેશું. તો મેં આને સર્વ કરી લીધો છે. હવે આપણે આના ઉપર જે ફ્રાઈડ નૂડલ્સ હતા એ નાખશું. હમણાં ખૂબ જ ગરમ છે તો નૂડલ્સ જેવા નાખીએ એવા તરત જ નીચે બેસી જાય છે. તમે પણ આ સૂપની રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.